ઇસ્કોન મંગલુરુ તમારું ખૂબ ખૂબ સ્વાગત કરે છે. લેવલ 2 અધ્યાય 14 પાર્ટ 2 શરૂઆત કરીએ મંગલાચરણથી. ઓમ શ્રી ચૈતન્ય મનોભસ્તમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપા કદા મહ્યં દદાતિ સ્વપદં વંદેહં શ્રી ગુરુ શ્રીયુતાપદકમલં શ્રી ગુરૂन् વૈષ્ણવંશ્ચ શ્રી રૂપં સાગર જાતં સાગર રઘુનાથં વિતં तं સજીવં સાદ્વૈતં સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ દામોદરં સગણ લલિતા શ્રી શાખાવિતંશ્ચ हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगत्पते गोपीश गोपिका कांदा राधिकांदा नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. नमो विष्णुपादाय कृष्णवेषाय श्रीमते भक्तिवेदांत स्वामिने नमस्ते सरस्वतीदेवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी शाश्वतदेशिकाय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्री सदि गौरभक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्री सदि गौरभक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्री सदि गौरभक्तवृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे राम. हरे कृष्ण સર્વને ખૂબ ખૂબ આભાર જોડાવા માટે. અધ્યાય 14 પાર્ટ 2 આપણે વિભાગ 10. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ હરે રામ. અધ્યાય 14 નો પાર્ટ 2 લઈ રહ્યા છે આપણે. 14 થી 18મો શ્લોક ની શરૂઆત કરીએ. શરૂઆત કરવાની પહેલા આપણે શ્રી રાધા ગોવિંદજીને યાદ કરીએ. અને આજનો આ સરસ એટલો મોટો મહાપર્વ છે વૈષ્ણવના વૈષ્ણવ જે શિવજી છે એમને પ્રાર્થના કરીએ કે આપણને ભગવાનની અહેતુકી સેવા મળે. જેથી આપણી સેવામાં આપણે ઉન્નત થઈએ. સ્ટ્રેન્થ જ્યારે પણ આપણે માળા કરીએ તો ભગવાનને એક જ પ્રાર્થના કરવાની કે ભગવાન મને એટલી શક્તિ આપજો કે હું તમારા નામનું મનન અને ચિંતન સતત કરતી રહું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા એક ચોક્કસ ગુણ જે શું ડેવલપ કરવાનું છે. શુદ્ધ સતો ગુણ કેવા પ્રકારનું અને એ ચોક્કસ ગુણોમાં રહીને આપણે કયું ગંતવ્ય પ્રાપ્ત કર્યું અને એની તૈયારી કેવી રીતના કરવાની. આપણે જે રીતના આપણે જાણીએ છીએ બધા જ કે આપણે આ શરીરમાં રહીને આપણે કયા કર્મોનું પૂર્વજન્મના જન્મોના આપણે જે કર્મો કર્યા છે એનું જ ફળ આપણે ભોગવી રહ્યા છે. સુખ ભોગવો, જે સુવિધા છે, જે દુઃખો છે, એનું કારણ કોણ છે? આપણે જયારે આ અજ્ઞાનતામાં હોવાથી આપણને ખબર નહોતી ને કે આપણે એમ વિચારતા હતી કે આ પર્ટિક્યુલર સિચ્યુએશન, પર્ટિક્યુલર પરિસ્થિતિ શાના માટે છે, આણે આવું કર્યું એટલા માટે મારા સાથે આવું થયું. તો આ જ્ઞાન ન હોવાના કારણે આપણે એવું એને એવી રીતના સમજતા હતા, જાણતા હતા.
હા, અને એને અનુભવતા હતા ને. ત્યારે કોઈ આપણને કઈ બોલી જાય તો આપણને કેટલું દુઃખ લાગે. કોઈ આપણને કે કોઈ આપણી સાથે ગેરવર્તાવ કરે, કોઈ એવી સિચ્યુએશન આવે, અને ક્યારે સુખ આવે ત્યારે, દુઃખ આવે ત્યારે તો આપણે હંમેશા ભગવાનને કહેતા હોય છે, આ તે મારી સાથે કેમ આવું કર્યું, હું તો આટલું કોઈનું ખરાબ નથી ઈચ્છતો, મેં આટલા બધા, હું આટલા સારા કર્મ કરું છું. હા, સત્વગુણમાં રહીને પણ આપણે જ્ઞાન, ભગવાને કીધું ને કે જ્ઞાન અને સુખ છે ને બદ્ધ કરે છે. અને ધીરે ધીરે આપણને સતોગુણ, રજોગુણ, તમોગુણ, એ ગુણોનું, અને એ ગુણોમાં રહીને આપણે કેવી રીતના ભગવાનની સેવા કરી શકીએ છીએ. અને એટલે પ્રોસેસમાં લાવીને તમોગુણથી રજોગુણ, રજોગુણથી સતોગુણ, સતોગુણથી વિશેષ સુચિત ગુણાતીત શુદ્ધ સતોગુણ. તો એક ચોક્કસ ગુણ દ્વારા પ્રભાવિત વ્યક્તિના મૃત્યુ સમયે શું થાય છે, ને ચોક્કસ ગુણ ધરાવતા કર્મોના પરિણામો શું છે, એના વિશેની આપણે ચર્ચા આગળ વધારી. ચૌદમો અધ્યાય, 14મો શ્લોક. યદા સત્વે પ્રવૃદ્ધે તુ પ્રલયમ યાતિ દેહભૂત તદોત્તમ ઇદામ લોકાન મલાન પ્રતિપદ્યતે. પ્રતિપદ્યતે ને પ્રાપ્ત કરે છે. કયું ધામ? તો જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે છે ત્યારે તેને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકની પ્રાપ્તિ થાય છે. જેણે આ જ્ઞાનને આત્મસાત કર્યું હોય એવા લોકમાં એનું શું થાય છે? એ વિશુદ્ધ લોકની, એ લોકની પ્રાપ્તિ થાય છે. આપણે જો ગોલોકાધામ, ભગવત ધામ, આધ્યાત્મિક ધામ, હા, જ્યાં જીવન મૃત્યુ, જરા વ્યાધિની કોઈ કશું છે જ નથી, પાછું આ જન્મ મૃત્યુ ના ચક્રમાં આવું જ નથી પડતું. આપણે ભગવાનના ડાયરેક્ટ સેવામાં હોય, પણ એ સેવામાં હોવા માટે એક અમુક એક ગુણો આપણને કેળવવા પડે. એ ગુણોની એક સારી એવી લિસ્ટ ભગવાન આપણને આપે છે કે આ ગુણો હોવા જોઈએ. હા, અને એ ગુણોની સાથે સાથે શું હોવું, એ જ્ઞાન હોવાનો, એ જ્ઞાન પૂરતું નથી, જ્ઞાન સુધીનું પૂરતું નથી, આપણે ડિવોશનલ સર્વિસમાં હોવું જરૂરી છે. આજે ભગવાનનું નામ લેવું, એક ભગવાનના નામ વિશે સાંભળવું, ભગવાન કોણ છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શરણાગત રહીને શ્રદ્ધાના ભાવે આપણે કેટલા સમર્પિત છે અને સરેન્ડર છે, એ પ્રમાણે પણ આપણે એ ઉન્નતિના માર્ગમાં, એ પ્રોસેસમાં આવે છે. વેરી ઇમ્પોર્ટન્ટ, વેરી ઇમ્પોર્ટન્ટ. તો અહીંયા એવા ગંતવ્યની એ ગુણો કેળવ્યા પછી કયું ગંતવ્ય મળે છે? ભગવાન આપણને કહે છે ને, સત્વગુણમાં રહીને પણ પાછું એ પુણ્ય કર્યા પછી એ અમુક ઉચ્ચતર લોક પણ પ્રાપ્ત કરે છે, પણ પછી એ કર્મ ભોગવીને પણ પાછું એને ક્યાં આવવું પડશે? તો અહીંયા ભગવાન ધીરે ધીરે આપણને એક ગંતવ્ય વિશે શું પ્રાપ્ત કરે છે, અને એના વિશેની એક જ્ઞાન આપણને આત્મસાત કરાવી દે છે. રજસી પ્રલયમ ગત્વા કર્મે સે દશુ જાયતે, કર્મ સંગેશુ જાયતે, તથા પ્રલિનસ તમસી મૂઢયોનિષુ જાયતે. રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારોમાં જન્મે છે, અને તમોગુણના મરનાર મનુષ્ય પશુઓમાં જન્મ ગ્રહણ કરે છે. આપણે જોયું ને, અશ્વત્થ વૃક્ષ જોયું 15મા અધ્યાયમાં, આધ્યાત્મિક જગત નું રિફ્લેક્શન છે આ ભૌતિક જગત, જેને આપણે શું છે સાચું માની લઈએ છે. અને પ્રકૃતિના 3 ગુણોના અંડરમાં રહીને આપણે કર્મો કરે છે. કેટલા લાખો જન્મો, 84 લાખ જન્મો, અને એ દરેક આપણે જે કાલે પણ જોયું, ચરચર, સરીસૃપ, વૃક્ષ, કેટલી બધી પ્રજાતિઓને, એમાં છેવટે આપણે છે 4 લાખ મનુષ્ય યોની. એમાંથી પણ એ અજ્ઞાનતામાં રહીને પછી જે આપણને આ જ્ઞાન આત્મસાત કરવાનું, જ્યારે આપણને એક ભગવાન કૃપા કરે
ત્યારે એને આપણે આત્મસાત કર્યું અને એ પ્રોસેસમાં આવવાની આપણે શરૂઆત કરી. તો ભગવાન અહીંયા કહે છે ને, રજોગુણમાં મૃત્યુ પામનાર એટલે જેને જે રીતે પોતાના ગુણ કેળવવા હોય. અહીંયા આપણે જોઈએ છે શરીરનું, આપણે લેવલ 1 માં પણ જોઈએ છે ને કે કેવું કોને કેવું શરીર પ્રાપ્ત કરે છે. હા, it's not personal for anyone who wants to show off their body. તો એને આગલું જન્મ શું મળે છે? શરીર. કયું મળે છે? તો વૃક્ષનું. જેની જે રીતે એને ગુણ કેળવ્યા છે, જે એને સ્વભાવ કેળવ્યો છે, અહીંયા તમે જોઈ શકો છો. તો એને એ ભગવાન કહે છે તને એ યોની તને આવું કરવાનું ગમે છે, ઓકે, યુ ગેટ ધેટ. કોઈને બહુ જ સુવાની એક આળસ, એ શરીર એ મનુષ્ય દેહ એના માટે યુઝ કરે છે. ઓકે, યુ ગો ઇન ધેટ યોની that you are comfortable. કોઈને એકદમ ખૂબ જ સરસ ફ્લાય ઉડવાનું મને તો પક્ષી એ પ્રમાણે એનું એ ગુણ કેળવવા હોય એને એ પ્રમાણે એને શરીર પ્રાપ્ત થાય છે. કે એને સ્વ ભોગવવાની ઈચ્છા છે. એ જે ભોગવવાની ઈચ્છાના કારણે જે જન્મ મૃત્યુના ચક્રોમાં પાછું આવન જાવન એનું ચાલુ છે. અહીંયા આપણે જોઈએ છે સુવર, વિચ કેટેગરી હી ઇઝ ઇન, કેવા પ્રકારનું એને સહચર્ય અને કોની સાથે એને એનું એના માટે this is what જે કામેચ્છ હોય એની જે છે એ કોઈને ડિફરન્શિએટ નથી જોતો. પત્ની હોય, પુત્રી હોય, એટલે એ લોકોની એ પ્રજાતિમાં he don't differentiate. અને એને જે ખોરાક લે છે એ પણ આપણે ખબર છે કે એના સામે જે બી રાખવામાં આવે કે કેવા પણ પ્રકારનું એને અને એ કેળવવાનું અને કેવા પ્રકારની માનસા જેની હોય એને એક પ્રકારનું શરીર પ્રાપ્ત થાય છે. ને આપણે અશ્વત્થ વૃક્ષમાં પણ જોઈએ કે નીચેની તરફ એ મૂળો જઈ રહ્યા છે અને ઉપરની તરફ. તો તમે કેવી પ્રકારનું કર્મ કરો છો, તમે કેવા પ્રકારના સત્વગુણમાં છો, રજોગુણમાં છો, તમોગુણમાં છે, એ પ્રકારનું તમને ગંતવ્ય પણ મળે છે. તો અહીંયા ભગવાન કહે છે કે રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારોમાં જન્મે છે. એટલે પાછું એનું જીવન મૃત્યુ. સકામ કર્મ આપણને કર્મ બંધનમાં બાંધે છે. તમોગુણ તો ક્યાં જાય છે? તો પછી પશુ યોનિમાં જન્મ ગ્રહણ કરે છે. જેવી જેની મતિ એવી એની ગતિ. તો પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે અને તેને સાત્વિક ગુણમય કહેવાય છે. પરંતુ રજોગુણમાં કરેલું કર્મ દુઃખમાં પરિણમે છે અને તમોગુણમાં કરેલા કર્મ મૂર્ખામીમાં પરિણમે છે. તો how we have to decide કે ક્યાં કેવા પ્રકારનું પુણ્ય અને પુણ્ય કર્મ કરવું, ફળ શુદ્ધ હોવું. એ ફળ કર્મ બંધનમાં જરૂર આપણને બાંધે છે, પણ એ આપણને એ શુદ્ધ સત્વગુણ સુધીના એ પ્રોસેસમાં, જ્યારે આપણે આ પ્રોસેસમાં આવીએ, ડિવોશનલ સર્વિસના પ્રોસેસમાં આવે છે, ત્યારે આપણે એ ઉન્નતિના માર્ગમાં જરૂર જઈએ છીએ. જે રીતના આપણે હવે સેલ્ફ કહેવાય ને આત્મનિરીક્ષણ કરવું, સેલ્ફ રિયલાઇઝ થવું કે નાવ વી કેન કીપ આર સેલ્ફ ઇન દેટ કેટેગરી, કે આપણે કયા કેટેગરીમાં આવે છે. આપણે સત્વગુણમાં આવે છે. આપણું દિનચર્યા કેવું છે, મેઇન વસ્તુ છે દિનચર્યા કેવી છે. એટલે તમે જયારે એકાંતમાં હો, આપણને જયારે પોતાને સેલ્ફ આત્મનિરીક્ષણ કરવું હોય, સેલ્ફ જજ કરવું હોય, તો કેવી રીતના કરી શકીએ? કેવી રીતના કરવું? ખૂબ સરળ છે. તમે જયારે એકલા હો તો તમને શું કરવું ગમે છે? જ્યારે તમને થોડો સમય મળ્યો, ફ્રીનો સમય મળ્યો, તો તમે હાઉ યુ આર યુટિલાઇઝિંગ યોર ટાઈમ? આર યુ રીડિંગ સમ ડિવોશનલ બુક? એસોસિએશન કરો છો? તમને કેવા પ્રકારનું સંગ ગમે છે એ ટાઈમે? તમે એટલે એસોસિએશન એટલે આપણે એકલા પડ્યા હોય તો હે ને આપણે કેવી રીતના આપણે ટાઈમ યુટિલાઇઝ કર્યો છે. કોઈ ઘરમાં ન હોય તો સ્પેસિફિકલી જયારે મમ્મી પપ્પા ઘરમાં ન હોય તો છોકરાઓને શું ગમે? અરે વાહ, કોઈ કહેવા વાળું નહીં, ટોકવા વાળું નહીં, ચલો ટીવી ઓન કરો. થોડું રિસ્ટ્રિક્શન્સ હોય, ભણવાનું હોય એટલે રિસ્ટ્રિક્શન હોય, બટ દેન વેન ન હોય ત્યારે
તો આવી આપણી પણ એવી જ છે ને કે જ્યારે ઘરમાં કોઈ ન હોય એકાંતમાં આપણે શું કરીએ છીએ ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ વેન યુ વોન્ટ ટુ રિફ્લેક્ટ યોર સેલ્ફ રિફ્લેક્ટ કરવું હોય પોતાને આત્મનિરીક્ષણ કરવું હોય તો એ એકાંતના સમય તમે કેવી રીતના તમારો સમય ગાળો છો શેમાં તમે એને ઇન્વેસ્ટ કરો છો એ ઇમ્પોર્ટન્ટ છે હાઉ ઇટ્સ ધ બેસ્ટ વે ટુ સેલ્ફ ઇવોલ્યુશન કહેવાય ને કે તમે તમારું એ સમય તમારી માનસિકતા શેમાં છે તમને શું જોવાનું ગમે છે તમે શું કરવા ઈચ્છો છો કોઈ એવો સમય માળા કરતો હોય કોઈ એવી ભગવદ્ ગીતાના પાઠન કરતા હોય કોઈનું અલગ હોય રજોગુણમાં હોવું એટલે કે પેશનેટ હોવું અમુક વસ્તુ માટે તો એમાં એમને શેર માર્કેટ કે ચલો હમણાં ફ્રી છું મને કોઈ એવું ટેન્શન ઓલું નથી ડિસ્ટ્રેક્શન છે નહીં આઈ વિલ જસ્ટ વોચ ઓર મે બી મૂવી જોવી ન્યૂઝપેપર વાંચવું એવી ભૌતિક પ્લેટફોર્મ પર આવેલી નોવેલ્સ હાઉ યુ સ્પેન્ડ યોર ટાઈમ ધીસ ઇઝ વોટ સેલ્ફ રિફ્લેક્ટ એ રીતે આપણે પોતાને રિફ્લેક્ટ કરી શકીએ કે જ્યારે આપણને જાણવું ખબર નથી પડતી કે મારે કઈ કેટેગરીમાં કારણ કે આપણે દરેક કેટેગરીમાં ફિટ છે આજે પ્રોસેસમાં છે કારણ કે સવારથી લઈને આપણે પોતાની જ્યારે સેલ્ફ રિફ્લેક્ટ કરીએ તો સત્વગુણ રજોગુણ અને તમોગુણ પણ આ ત્રણેય ગુણોમાં કોણ ઓવર પાવર છે એ જોવું ખૂબ જરૂરી છે કાલે ઓપી ઓવર પાવર વેરી ઇમ્પોર્ટન્ટ કે તમે કયા ગુણમાં વધારે સક્ષમ છો અને જ્યારે સત્વગુણમાં જ્યારે આપણે લેવલ 1 કરીએ તો મેં કાલે પણ આપણે ચર્ચા કરી કે લેવલ 1માં આપણે જ્યારે અમુક લોકોને એમ જ એક પ્રેરણા થાય અંદરથી ભગવાનની કૃપા આજે ભગવાનની કૃપા હોવાના કારણે જ આપણે અહીંયા બધા આ પ્લેટફોર્મ પર એસોસિએશન કરી રહ્યા છે લેવલ 1 લેવલ 2 લેવલ 3 લેવલ તમારામાંથી ઘણા બધા લેવલ 5 લેવલ 6 લેવલ 5 સુધી છે સાધના ચાર્ટ ભરવું ક્વિઝ કરવી રીડિંગ કરવું અને એવા ઘણા બધા એવા છે જે ઇનિશિયેટેડ છે ડેડિકેટલી દે આર જસ્ટ ગિવિંગ એઝ અ ભગવાનના ગુરુના માર્ગદર્શનના હેઠળનું છે વાય so this is how we cultivate એ ઉન્નતિનું માર્ગ એ પ્રોસેસમાં આવવું તો અહીંયા ભગવાન શું કહે છે પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે અને તેને સાત્વિક ગુણમય કહેવાય છે પરંતુ રજોગુણમાં કરેલું કર્મ દુઃખમાં પરિણમે છે કારણ કે એ સકામ કર્મ છે ને એ આપણને કર્મ બંધનમાં માંડે છે ને દુઃખમાં પરિણમે એટલે કે થોડા સમય માટે આપણને સારું લાગે ને પછી શું લાગે આપણે એક્ઝામ્પલ પણ જોઈએ છે કપલ્સ હોય જ્યારે શરૂઆતમાં લગ્ન ન થયો હોય દેન વોટ દે ડુ એ લોકોને એ સારું લાગે ને પછી દેન એકબીજાને જાણવા મળે લગ્ન પછી ખબર પડે અને દેન શું થાય આપણે કહીએ કે આજની તારીખમાં હવે તો બધું અલગ જ થઈ ગયું છે લિવ ઇન રિલેશનશિપ ઇટ ઇઝ વોટ જસ્ટ તમને શું કરવું છે તમને ભોગવવું છે અને પછી now I want to free and this is it's going on આ વૈદિક સંસ્કૃતિનું શું થઈ રહ્યું છે પતન થવાનું એક શું છે આવા ગુણો બધા કેળવી રહ્યા છે અજ્ઞાનતામાં હોવાને કારણે આ વૈદિક સંસ્કૃતિ શું છે શાસ્ત્રોમાં શું છે ભગવાને આપેલા માર્ગદર્શનમાં પ્રમાણે કર્મ ન કરવું તે શું છે તમો ગુણમાં કરેલા કર્મ મૂર્ખામીમાં પરિણમે છે અહીંયા તમે જોઈ શકો છો કે આટલું બેસ્ટ આર્કિટેક્ચર અહીંયા આ બધી એક્ઝામ્પલ્સ શું આપણને અહીંયા દ્રષ્ટાંત શું આપણને પૂરા પાડે છે અનલિમિટેડ આ જે છે આ મૂર્ખામી છે ને આપણે જોઈએ છે એવા ઘણા બધા યુ મસ્ટ હેવ ગોન થ્રુ ધોઝ સ્લાઇડ્સ ને બધું શું છે ત્યાં પણ તો એ રીતે આપણે આને સમજવાને આગળ વધીએ તો સત્વગુણોથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે અને તમો ગુણમાંથી પ્રમાદ મોહ તથા અજ્ઞાન ઉત્પન્ન થાય છે તો સત્વગુણ થી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે વાસ્તવિક જ્ઞાન શું છે આપણે એ જો ધાર્મિક હોવું અને આધ્યાત્મિક હોવું ને ધાર્મિક હોવાથી આપણે એ ગુણને એને પોલિશ કરી શકીએ વી કેન ગો ઇન ડેપ્થ અને આપણે વિકસાવવાની જે વાસ્તવિક જ્ઞાનનો વિકસાવીએ છીએ
અને રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે. હવે રજોગુણમાં હોવાથી આપણે પેશનેટ છે અમુક વસ્તુ. લોભ એટલે શું? મારી પાસે છે પણ એનું છે એ મારું છે, એ પણ મને જોઈએ છે, એને કહેવાય લોભ. જેવી રીતના દુર્યોધન ચાહત તો એ લોકો એક જ રાજ્ય કારભાર સારી રીતે ચલાવી શકતા હતા. અને આ ડિફરન્શિએશન આવત જ નહીં. પણ દુર્યોધન કે છે એના આ લોભ, ક્રોધ, આપણે આગળ આગળ જેમ જેમ વધશું એના વિશેનું આપણે જાણીશું કે શું આપણને એ કર્મ બંધનમાં, અને રજોગુણમાં હોવાથી એ આપણને એ કર્મ બંધનમાં બાંધે છે. તો રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે કે ભાઈ પેશનેટ અબાઉટ ડિઝાયર્સ, ઈચ્છાઓ, લોભી, ગ્રીડી. અને તમો ગુણમાં પ્રમાદ, મોહ તથા અજ્ઞાન ઉત્પન્ન થાય છે. તમો ગુણમાં હોવાથી આપણે શાસ્ત્રોયુક્ત કોઈ કર્મ જ નથી કરતા. આપણે and every time whenever we self reflection is very important. Rather than giving judgment to others, we need to self reflect. આપણે પોતાને રિફ્લેક્ટ કરવાનું છે. જ્યારે આપણને આ જ્ઞાન પ્રાપ્ત થયું, એનો જે આપણને લાભ મળ્યો, એ લાભ બીજાને કેવી રીતના પ્રાપ્ત થાય એના માટે આપણે એના માટે કર્મ કરવું. આપણે લેવલ 1 માં પણ જોયું કે શું જોયું આપણે, તમે કોઈને કપડાનું દાન આપો, અન્નનું દાન આપો, મોનિટરીલી તમે કોઈને દાન આપો, પૈસાનું દાન આપો, તો એ ક્યાં સુધી એને કામનું, અમુક સમય માટે. પણ જ્યારે તમે આધ્યાત્મિક રીતે એની ઉન્નતિના, એના મનુષ્ય દેહનું શું લક્ષ્ય છે એનું તમે જ્યારે જ્ઞાન આપો, ત્યારે યુ આર એલિવેટિંગ વન એ આત્મા, એને તમે એલિવેટ કરી રહ્યા છો. એ જ્ઞાનથી શું કરી રહ્યા છો? એને હેલ્પ કરી રહ્યા છો. એટલા માટે જ વૈષ્ણવો સાથેનો સંગ ખૂબ જરૂરી છે. એ કેવી રીતના વિકાસ પામે, જે રીતના આપણે સત્વ, જ્યારે આપણે તમો ગુણથી આપણે સેલ્ફ રિફ્લેક્ટ કરીએ, પોતાનું સેલ્ફ રિફ્લેક્ટ કરવાથી આપણે ક્યાં છે એની આપણને જ્ઞાન થાય. એ ધીરે ધીરે આપણે રજોગુણમાં આવે, એ રજોગુણમાંથી ધીરે ધીરે આપણે સત્વગુણમાં આવે, અને પછી સત્વગુણમાંથી આવવાથી અને એ પોસિબલ કેવી રીતના થાય? જ્યારે આપણે ભગવાનની શરણ લઈએ ત્યારે. when we do devotional service, association. તો સત્વગુણી મનુષ્ય ક્રમશ ઉપર ઉચ્ચતર લોકમાં જાય છે. રજોગુણી માણસો પૃથ્વી લોકમાં રહે છે, અને જે ગુણાજનક તમો ગુણમાં હોય છે તો નીચે નરક લોકમાં જાય છે. તો ઉચ્ચતર લોકમાં રજોગુણી, પૃથ્વી લોકમાં, અને ગુણાજર તમો ગુણમાં રહેલા નીચે નરક લોકમાં જાય છે. આ ગુણો, સત્વગુણો, રજોગુણો, તમો ગુણનું ગંતવ્ય અહીંયા ભગવાન આપણને સમજાવી રહ્યા છે. તો ત્યાં આપણે ડિસાઈડ કરવાનું છે કે આપણે કયા ગુણમાં અવ્યવસ્થિત રહેવાનું છે, કયા ગુણને આપણે એક્વાયર કરવાનું છે, જે આપણને એલિવેટ કરે. વેરી ઇમ્પોર્ટન્ટ સેલ્ફ આત્મનિરીક્ષણ. અને આપણે ખૂબ ચાલી રહ્યો છે કેતન પ્રભુજીનો, એનો મોટો ખૂબ સરસ લાભ લેવો જરૂરી છે. વોટ આધ્યાત્મિક રીતે આપણે અમુક ગુણો કેવી રીતના, અને ગોલ સેટ કરીને એ ગુણોને કેવી રીતના પ્રાપ્ત કરી શકીએ. ખૂબ સરસ આજે પણ કેતન પ્રભુજીએ ગોલ સેટિંગમાં આપણે કયા ક્વોલિટી ને એક્વાયર કરવું, અને ગોલ સેટ વેરી ઇમ્પોર્ટન્ટ ઇન લાઈફ. કે અમુક, અને એ નાના નાના ગોલ કરે ને, તો જેવી રીતના ટીપે ટીપે સરોવર ભરાય, એવી રીતના આપણે નાના નાના ગોલનું એક્સપેક્ટ કરીને તો એ ફૂલફિલ પણ થાય, તો આપણને બીજા મોટા ગોલ તરફ આપણને આગળ લઈ જાય. એ ઉન્નતિ, એ પ્રોસેસ, અને એ પ્રોસેસમાં આવવાનું કેવી રીતના પોસિબલ છે? તો સતત દ્રઢ નિશ્ચયતા, કન્સિસ્ટન્સી અને ડિટર્મિનેશન. ચલો મારે આજે એકાદશી છે, તો રોજ એકાદશી એક માળા ઉમેરી લેવી. તો વિચાર કરો કે શરૂઆત આજથી કરી, એકાદશી ગઈ આજે, કાલે 2 દિવસ પહેલા
કાલે ગુસ્સો, હરે કૃષ્ણ. તો એનાથી શરૂઆત કરીએ તો એક મહિનામાં 2 એકાદશી આવે તો 4 માળા થઈ, બીજા મહિનામાં 2, 8 થઈ. એમ તમે જુઓ વધતી જાય કન્સિસ્ટન્સી દ્રઢ. એક ગોલ સેટ કરતો તમે 2 કરતા હોય તો તમે વિચારમાં 3 કરો, 3 કરો અને હર એકાદશીમાં એક ડબલ પણ કરી શકે છે. એવી રીતના આપણે ગોલ સેટ કરીએ કે પૂર્ણ કરવામાં પણ આપણને સેટિસ્ફેક્શન થાય કે ના એ હું ધીરે ધીરે ઉન્નતિ, અને પછી તો માળા કરવા માંડીએ એટલે એ કન્સિસ્ટન્સી આપણી આવી જાય. રીડિંગમાં પણ એવું જ છે, એ આવી જાય કે રોજ મારે 4 પાના વાંચવાનું, બીજા દિવસે 6, 7, એ રીતના કરતા કરતા એ કન્સિસ્ટન્સી આપોઆપ આવે અને એ હેબિટ બની જાય. જ્યારે આપણે નાના હતા ત્યારે ઘડિયા યાદ કરવા માટે રોજ બોલાવે, રોજ બોલાવે, રોજ બોલાવે, રોજ બોલાવે. અને પછી હવે શું કેતા આપણને, આપણા વડીલો કહેતા હંમેશા કોઈ ઊંઘમાંથી પણ ઉઠાવે તો તને યાદ આવવું જોઈએ કે શું કયો આન્સર છે. ધીસ ઇઝ હાઉ વી યુઝ ટુ લર્ન. તો આ હેબિટને પણ આપણે આવી રીતના જ કલ્ટિવેટ કરી શકીએ. બટ ધેન વી હેવ ટુ બી અ વેરી ડિટરમાઇન્ડ. ગુણોથી પર ઉઠવો. જ્યારે કોઈ મનુષ્ય સારી રીતે જાણી લે કે સર્વ કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણો સિવાય અન્ય કોઈ કરતા નથી તથા તે પરમેશ્વરને જાણી લે છે, કરતા નથી તથા તે પરમેશ્વરને જાણી લે છે કે જેઓ આ 3 ગુણોથી પર છે તો તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. જ્યારે આપણે આ જ્ઞાન પ્રાપ્ત કરી લે, આપણે હવે સેલ્ફ રિફ્લેક્ટ ઘડી કેવું શા માટે જરૂરી છે, વેરી ઇમ્પોર્ટન્ટ. સેલ્ફ રિફ્લેક્ટ કરવું. આપણે માળા કરવાની ટાઈમે એક આંગળી બહાર કાઢે છે, કોઈને ખ્યાલ છે શા માટે? હરે કૃષ્ણ. ચલો આપણે હવે સાંભળીએ 2 વે કમ્યુનિકેશન. આજે અમે પૂછું કે આ પહેલી આંગળી આપણે શા માટે યુઝ નથી કરતા, કોઈને ખ્યાલ છે? મને એક જ કારણ ખબર છે. કોઈને ખ્યાલ છે શા માટે આપણે જ્યારે પણ માળા કરતા હોય તો આ આંગળી બીટ બેક પર હોય ત્યારે આંગળી એક બહાર હોય, શા માટે? કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ. ચાટ બોક્સ યુઝ કરી શકો છો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. અહંકાર ને મતલબ એવું કહેવાય છે કે અહંકાર ની આંગળી છે. અહંકાર સમજાવી શકું છો થોડું? એક વાક્યમાં, 2 વાક્ય, જે પણ તમે જે તમારા અહંકારની આંગળી છે પણ વાય આ આંગળી આપણે ક્યારે ચીંધીએ? હરે કૃષ્ણ માતાજી કહું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. એટલે બીજાના દોષ જોવા માટે એ આંગળીનો ઉપયોગ કરતા હોય. આપણે શું કરીએ, એક આંગળીથી એ આંગળીથી તારી જયારે આપણે ક્યારેક એકદમ ગુસ્સામાં હોય ત્યારે તે આવું કર્યું હતું, હે ને? ધીસ ઇઝ વાય. અને એ આપણને શું કહે છે? વી નીડ ટુ બી અ વેરી, આ બીજી 4 જે આંગળીઓ છે એ આપણા તરફ જ છે ને. સો ધીસ ઇઝ હાઉ વી ઓલવેઝ, આપણે શું કરીએ, લોકોની ભૂલ કાઢવા માટે આપણે આ આંગળીનું, જેવી રીતના તમારા બંનેના જવાબો સાચા છે અને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. રિસ્પોન્સ આપવો અને ઇન્ટરેક્શન કરવું. સો ધીસ ઇઝ વાય. અને આ જ્યારે આપણે જાણી લઈએ તો મનુષ્ય સારી રીતે જાણી લઈશું કે સર્વ કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણો સિવાય અન્ય કોઈ કરતા નથી તથા તે પરમેશ્વરને જાણી લે છે કે જેઓ આ 3 ગુણોથી પર છે. ભગવાન શું છે? ગુણાધીશ. ને આપણે શું છે? ગુણાતીત. આપણે ભગવાનના અંશ માત્ર છે. તો તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. તો શુદ્ધ સતો ગુણ, એવા ગુણ આપણને કેળવવા ના છે. જ્યારે આપણે ભગવાનના આધીન થઈએ તો ભગવાન માયાનું ધ્યાન રાખે છે. તો માયા આપણા તરફ આવતી જ નથી. જ્યારે આપણે ભગવાનનું શરણ લઈએ તો માયાને કંટ્રોલ કરવા વાળું કોણ છે? કોણ? પુરુષોત્તમ પરમેશ્વર. જો ભગવાનના જ આપણે આધીન હોય તો પછી માયા તો આપણા તરફ આવવાની નથી. પણ એના માટે આપણને પ્રયાસ કરવો, એના માટે આપણે એ ગુણોનો વિકાસ કરવો ખૂબ જરૂરી છે અને એના માટે આપણને પ્રયત્ન કરવો ખૂબ જરૂરી છે. ભગવાન અહીંયા કહે છે ને 19મા શ્લોકમાં
કે આ ત્રણેય ગુણોથી પર છે, તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા આ ત્રણેય ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે, ત્યારે તે જન્મ, મૃત્યુ, ગળપણ તથા તેમના કષ્ટોમાંથી મુક્ત થઈ શકે છે અને આ જીવનમાં જ અમૃત ભોગવી શકે છે. આ જીવન આપણે એવો શાની તૈયારી કરી રહ્યા છે? જ્યારે આપણે બીજું દેહ કેવું ભગવત ધામ જવા માટે આપણે શું કરી રહ્યા છે? ભગવાનની અહેતુકી સેવાના આ પ્રોસેસમાં આવી રહ્યા છે. કેવી રીતના? તો પ્રભુએ આપેલા મહામંત્રનો જપ કરે ને આપણા માટે સરળ ને સહજ છે. કોઈ શાસ્ત્રોનું કોઈ અધ્યયન નથી કરવાનું. ભગવાને આપેલા માર્ગદર્શન દ્વારા જ આપણે આને આત્મસાત કરવું. જયારે ભગવત ધામ જોઈએ તો આપણે આધ્યાત્મિક અને ભૌતિક આધ્યાત્મિક ધામ અને ભૌતિક જગતનું આપણે ડિફરન્શિએશન જાણે છે. ત્યાં કેવું છે ને અહીંયા કેવું છે. અહીંયા તો એ રિફ્લેક્શન છે અને આ રિફ્લેક્શનને જ આપણે સત્ય માની લે છે, સાચું માનીને એ કર્મ કરી રાખે છે. અને આ કર્મ એ આપણને શું આટી ગુટીમાં બાંધી જ રાખે છે, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ બધાથી. પણ ભગવાન કહે છે કે આ જ જન્મમાં શું છે? એ અમૃત ભોગવી શકે છે. કેવી રીતના? એ ત્રણ ગુણને ઓળંગી જવા સમર્થ થાય છે. જ્યારે ભગવાન અર્જુનને કહે છે ને કે હું જે કહું છું એ રીતે કર, તું તારા કર્મ મને અર્પણ કર. અને ભગવાન જયારે વિશ્વરૂપ દર્શન કરાવે છે ત્યારે પણ અર્જુનને કહે છે ને કે જોઈ લે શું થઈ રહ્યું છે. તું તો ફક્ત નિમિત્ત માત્ર છે. તો જયારે આપણે પોતાને કરતા માની લઈએ છીએ ને ત્યારે જ આપણે શું થાય છે? એ કર્મ બંધનમાં બંધાઈ જાય છે. હું સ્વ કેન્દ્રિત થઈએ છીએ. જયારે આપણે ડિવોશનલ સર્વિસ, અહેતુકી સેવા, જયારે ભગવાનના સમર્પણ ભાવે, શ્રદ્ધા ભાવે જયારે આપણે ડિવોશનલ સર્વિસ કરીએ ત્યારે આ બંધનોથી મુક્ત થઈ જાય છે. જયારે ભક્ત કેવું વિચારે, ભક્ત જે ભગવાનની કૃપા એ જયારે એ વિચારે છે ત્યારે આ બધા જ બંધનોથી મુક્ત થઈ જાય, કષ્ટોથી મુક્ત થઈ જાય છે. જન્મ, મૃત્યુ, ગઢપણ એટલે કે એવું નથી કે મૃત્યુ આવવાનું નથી, મૃત્યુ તો આવવાનું છે, પણ એ મૃત્યુને આપણે કેવી રીતના એને એક પોઝિટિવ વે થી વી નીડ ટુ અન્ડરસ્ટેન્ડ કે ભગવાન માર્ગદર્શન શા માટે આપણે આ જ્ઞાનને શા માટે આત્મસાત કરી રહ્યા છે, કે આપણે એવા કર્મ કરીએ જે ભગવાન ચાહે છે કે આપણે ભગવત ધામ આવીએ. તૈયારી કરવી. આપણે ક્યાં પણ આપણે જયારે પિકનિક જતા હોય તો કેટલી પ્લાનિંગ કરીએ ને, ટિકિટ બુક કરવી, નવા કપડાથી લઈને દરેક વસ્તુની એક એક પ્લાનિંગ હોય. ત્યાં જઈને આપણે શું, ક્યાં જશું, કેવી રીતના જશું, ક્યારે જશું. આ ભૌતિક પ્લેટફોર્મમાં આપણે કેટલી બધી તૈયારીઓ કરતા હોય છે. પણ જયારે આપણને આ સત્ય છે, જે છે જીવન છે તો મૃત્યુ તો છે જ, બધાને ખબર છે. છતાં આપણે એની તૈયારીમાં આપણે આ ખાડા કાન કરતા હોય છે, અજ્ઞાનતામાં હોવાના કારણે. પણ જયારે આપણે આ જ્ઞાન પ્રાપ્ત કરી લીધા પછી આપણે એને એક્શનમાં લેવું ખૂબ જરૂરી છે. વી આર નોટ ટેકિંગ, વી આર ખાલી સાંભળવા પૂરતું નથી. આની આત્મસાત કરવા પૂરતું, એને એક્શનમાં લેવા પૂરતું માટેનું આ જ્ઞાન ભગવાન આપણને આપે છે. અને અહીંયા ભગવાન કહે પણ છે કે જન્મ, મૃત્યુ, ગઢપણ તથા તેમના કષ્ટોમાંથી મુક્ત થઈ શકે છે. જે પણ થાય છે, when we are very much attached to body, then એમાં જરા પણ કોઈ કઈ પેન થાય તો આપણે શું લઈને પણ જયારે આપણે થાય કે આપણા જ કર્મોનું ફળ આપણે ભોગવી રહ્યા છે, એ પ્રોસેસમાં આવીએ કેવી રીતે? સતત નિરંતર એસોસિએશન, ભગવત નામનું જપ કરવાથી જ આપણે એમાં ભગવાન કહે છે કે આ જીવનમાં જ અમૃત ભોગવી શકે છે. તો જયારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા આ ત્રણેય ગુણોને ઓળંગી જવા સમર્થ છે. તે ઓળંગી કેવી રીતના શકે? એકદમ ઇઝી પ્રોસેસ. અર્જુને પૂછ્યું, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ ત્રણ ગુણોથી પર થયેલો છે તેને કયા લક્ષણો વડે જાણી શકાય? હવે એના લક્ષણો કયા છે? તેનું આચરણ કેવું હોય છે?
અને તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે? આપણા માટે જ પ્રશ્ન ને કે કેવા ગુણો હોય, એની ક્વોલિટી શું છે જેને એ એક્વાયર કરે છે? કેવી રીતના ખબર પડે કે એ ગુણોથી પર થઈ ગયો છે, ગુણાતીત થઈ ગયો છે? તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે? આચરણ દ્વારા આચાર્ય પણ છે. આચાર્યો આપણને આચરણ દ્વારા એમના આચરણ દ્વારા એ આપણને માર્ગદર્શન આપે છે, અને આપણું આચરણ જ લોકોને પણ પ્રેરિત કરે છે. હા, સમટાઈમ્સ ઇટ ઇઝ આપણા અધપતનનું પણ કારણ આપણે જ છે, અને ઉન્નતિનું કારણ પણ આપણે જ છે. How we are just cultivating ourselves is very important. એવું નથી કે કન્સિસ્ટન્સી કેટલા જન્મોનો આપણે સ્વભાવ લઈને ગુણો લઈને આવ્યા છે. એ ગુણોને આપણે એ જે કહેવાય ને કે અરીસામાં ધૂળ ચોટેલી છે, એ ધૂળને કાઢવી, એ પ્રોસેસમાં આવવું, સમય અને એ સહનશીલતા, પેશન્સ જોવે, ધીરજ જોવે. આપણે એમ લાગે કે 16 માળા કરવાનું ચાલુ કર્યું. Now we need to understand કે આપણે કયા પ્રકારનું એસોસિએશન પણ લઈએ છીએ, કયા પ્રકારનું. ભગવાને તો ત્યાં સુધી પણ કીધું છે કે કેવા પ્રકારનું ભોજન પણ આપણે લઈએ છીએ. એક ખોરાક જે આપણી ચેતનાને શું કરે છે? શુદ્ધ કરે છે. અને એ શુદ્ધતા ક્યારે આવે? જ્યારે આપણે જીવનમાં બધાને, ભગવાને એ પણ કીધું ને કે બધાને સમભાવ તરીકે જુઓ, જીવ માત્ર પર દયા હોવી, એ ગુણો છે એ કલ્ટિવેટ કરવું. ગુણો કર્મો પ્રમાણે આપણને શું મળે છે? આપણે બીજું શરીર, જે ગુણો આપણે કેળવ્યા છે એ પ્રમાણે આપણે કર્મો કરીએ છીએ, અને એ કર્મો પ્રમાણે આપણને બીજું શરીર આપણે પ્રાપ્ત કરીએ છીએ. આપણે જે સમય જે, અને એ કેવી રીતના આપણે પોસિબલ છે? જેને જેવી પ્રેક્ટિસ કરી હોય એવું જ એને રિઝલ્ટ આવશે ને. એ એક્સપેક્ટ કરે કે જીવનના અંતમાં જ્યારે જોયા જશું ત્યારે આપણને ખબર છે કે એ સમયે આપણું શરીર સાથ આપવાનું છે. અને આપણે તો એ પણ કે ભક્તિની જે ઉંમર છે એ બધાને નિવૃત્તિ થાય ત્યારે પણ યુ નો દેટ કે નિવૃત્તિ સમયે તમારું શરીર તમને સાથ આપવાનું છે. વી ડોન્ટ નો આગલી ક્ષણે શું થવાનું છે. આપણે એવા કિસ્સાઓ પણ જોતા હોય છે કે 25-20 વર્ષના છોકરાઓ હાર્ટ એટેક થી મૃત્યુ થાય છે. તો વોટ વી આર ડુઈંગ, વેર વી આર? આ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી પણ આપણે જો આમાં પ્રોસેસમાં ના આવીએ, એક્શન ના લઈએ, તો વોઝ પોઈન્ટ? ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. તો ભગવાનને અર્જુન અહીંયા પૂછે છે કે મનુષ્ય 3 ગુણોથી પર થયો છે, તેને કયા લક્ષણો વડે જાણી શકાય છે? તેનું આચરણ કેવું હોવું જોઈએ, અને તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાંડુપુત્ર, જે મનુષ્ય પ્રકાશ, આસક્તિ તથા મોહ ઉપસ્થિત હોય ત્યારે તેમની ગુણા કરતો નથી, કે તેનું ન હોય ત્યારે તેમની આકાંક્ષા રાખતો નથી. જે ભૌતિક ગુણોની આ સર્વ પ્રતિક્રિયાઓના પ્રત્યે નિશ્ચલ તથા અવિચલિત રહે છે, અને કેવળ ગુણો જ ક્રિયાશીલ હોય છે એમ જાણીને તટસ્થ તથા ગુણાતીત રહે છે. તટસ્થ જીવ એ શું રહે છે? ગુણાતીત. જે પોતાના અંદર સ્થિત હોય છે અને સુખ તથા દુઃખને સમાન માને છે, જે માટીનો ઢગલો, પથ્થર તથા સોનાની લંગડીને સમાન દ્રષ્ટિએ જુએ છે, જે અનુકૂળ અને પ્રતિકૂળતા પ્રત્યે સમાન રહે છે, જે ધીર છે અને પ્રશંસા તથા બદનામીમાં, માન તથા અપમાનમાં સમાન ભાવથી રહે છે, જે શત્રુ તથા મિત્ર પ્રતિ સમાન વ્યવહાર કરે છે, અને જેણે સર્વ દુન્મય કાર્યોનો પરિત્યાગ કરી દીધો છે, આવા મનુષ્યને પ્રકૃતિના ગુણોથી પર માનવો જોઈએ. ખૂબ સરસ. અહીંયા કોણ છે? કોઈ જો કહેશે અહીંયા આ ચિત્રમાં? હરે કૃષ્ણ. આત્મા વીણા. હરે કૃષ્ણ. ચલો આપણે અટેન્ટિવલી આ ક્લાસ અટેન્ડ કરી રહ્યા છે કે નહીં? આઈ નો ઇટ્સ વિડીયો ઓન, તો ભાગ્યે જ
રતિલાલ પ્રભુજી સિવાય મેં જોયા નથી કોઈને વિડીયો ઓન કરતા, બટ દેટ ઇઝ ફાઇન. ત્યારે મોહનસિંહ પ્રભુજી બી આવે ત્યારે એમનો ઓન હોય છે, બટ યસ. અને રિસ્પોન્સ પ્લીઝ ચાર્ટ બોક્સ પણ છે આપણી પાસે. અગર નથી પોસિબલ, બેકગ્રાઉન્ડમાં અવાજ આવી રહ્યો છે, યુ કેન ટાઈપ. તો આ જે શ્લોક છે એને આપણે આત્મસાત કરીએ. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલે, આ ભગવાને શું કીધું? એ અર્જુન પૂછી રહ્યા છે લક્ષણો શું છે. જે મનુષ્ય પ્રકાશ, આસક્તિ તથા મોહ ઉપસ્થિત હોય ત્યારે તેમની ઘૃણા કરતો નથી, કે ન તો ન હોય ત્યારે તેમની આકાંક્ષા રાખતો નથી. ખૂબ સરસ. અહીંયા આપણે 24 ને 25 શ્લોક છે પ્રભુપાદનો. સરસ. 22, 23, 24, 25 એમનું આપણે ભાવાર્થ છે. ભગવદ્ગીતા ભાગવતમ છે. Hello, spelling MUNI. ભાવાર્થ શિલા પ્રભુપાદ દ્વારા. અર્જુનને ભગવાને જુદા જુદા 3 પ્રશ્નો પૂછ્યા અને ભગવાને તેના એક પછી એક એમ ક્રમશ જવાબ આપ્યા. આ શ્લોકમાં કૃષ્ણ પ્રથમ દર્શાવે છે કે જે વ્યક્તિ દિવ્ય અવસ્થામાં હોય છે તે કોઈની ઈર્ષા કરતો નથી, કે કોઈ વસ્તુ માટે ઝંખતો રહેતો નથી. જ્યારે જીવાત્મા ભૌતિક જગતમાં ભૌતિક શરીરમાં બદ્ધ થઈને રહે છે ત્યારે જાણવું જોઈએ કે તે પ્રકૃતિના 3 ગુણોમાંથી કોઈ એકને આધીન છે. જ્યારે તે આ શરીરથી ખરેખર બહાર થઈ જાય છે ત્યારે તે પ્રાકૃતિક ગુણોથી પકડમાં છૂટી જાય છે. પરંતુ જ્યાં સુધી તે ભૌતિક શરીરમાંથી બહાર આવતો નથી ત્યાં સુધી તેણે તટસ્થ રહેવું જોઈએ. તેણે પોતાની જાતને ભગવત ભક્તિમાં પરોવી દેવી જોઈએ, જેથી તેના દેહાત્મ ભાવનું આપમેળે જ વિસ્મરણ થશે. મનુષ્ય જ્યારે પોતાના શરીર વિશે જ સભાન હોય છે ત્યારે તે ઇન્દ્રિય તૃપ્તિ માટે જ કર્મ કરે છે. પરંતુ જ્યારે તે ચેતનાને કૃષ્ણમાં પરોવી દે છે ત્યારે ઇન્દ્રિય તૃપ્તિ આપમેળે જ અટકી જાય છે. મનુષ્યને આ ભૌતિક શરીરની જરૂર રહેતી નથી. અને તે એ શરીરના આદેશોનું પાલન કરવાની પણ જરૂર રહેતી નથી. શરીરમાં ભૌતિક ગુણો કાર્ય કરે પણ ચેતનાત્મા એવા કાર્યોથી અલિપ્ત રહે છે. તે અલિપ્ત કેવી રીતે થાય છે? તે ન તો શરીરને ભોગવવા ઈચ્છે છે અને ન તો તેમાંથી બહાર નીકળવા ઈચ્છે છે. એ રીતે ગુણાતીત અવસ્થા પામેલો ભક્ત આપોઆપ મુક્ત થઈ જાય છે. તેને ભૌતિક પ્રકૃતિના ગુણોના પ્રભાવમાંથી મુક્ત થવા માટે કોઈ પ્રયત્ન કરવાની જરૂર રહેતી નથી. હવે પછીનો પ્રશ્ન ગુણાતીત અથવા દિવ્ય અવસ્થા પામેલા ભક્તના વ્યવહાર સંબંધે છે. ભૌતિક અવસ્થાવાળો મનુષ્ય શરીરને મળનારા કહેવાતા માન તથા અપમાનથી પ્રભાવિત થાય છે. પરંતુ દિવ્ય અવસ્થામાં રહેનારો ભક્ત આવા મિથ્યા માનપાનમાંથી કદાપી પ્રભાવિત થતો નથી. તે કૃષ્ણ ભાવના વૃત્તમાં રહીને પોતાનું કર્તવ્ય કરતો રહે છે અને કોઈ તેનો આદર કરે કે અનાદર તે બાબતની ચિંતા કરતો નથી. કૃષ્ણ ભક્તિમાંના તેના કર્તવ્ય અનુકૂળ હોય તેવી વસ્તુનો તે સ્વીકાર કરે છે. અન્યથા તેને કોઈ ભૌતિક વસ્તુની જરૂર રહેતી નથી, ભલે તે પથ્થર હોય કે સુવર્ણ હોય. કૃષ્ણ ભક્તિના કાર્યમાં મદદ કરનારા સ્વને તે પોતાના પ્રિય મિત્ર ગણે છે. આને કહેવાતા શત્રુનો તે દ્વેષ કરતો નથી. તે સમભાવ રાખે છે અને દરેક વસ્તુને સમદ્રષ્ટિથી જુએ છે, કારણ કે તે સારી પેટે જાણે છે કે તેને ભૌતિક જીવન સાથે કશી નિસ્બત નથી. તેના પર સામાજિક અને રાજકીય બાબતોની અસર પડતી નથી, કારણ કે ક્ષણિક ઉથલપાથલ તથા ઉત્પાદોનું તેને ધ્યાન હોય છે. પોતાના પણને ખાતર તે કોઈ પ્રયત્ન કરતો નથી. તે કૃષ્ણ માટે ગમે તેવો પ્રયત્ન કરી શકે છે,
પરંતુ તે પોતાની જાત માટે કોઈ પણ પ્રકારનો પ્રયાસ કરતો નથી. મનુષ્ય આવા આચરણથી ગુણાતીત અથવા દિવ્ય અવસ્થામાં રહી શકે છે. તો ભગવાન શું કહે અહીંયા ખૂબ સરસ રીતે શ્રીલા પ્રભુપાદે ભાવાર્થમાં સમજાવ્યું છે. ગુણાતીત અને કેવા પ્રકારનું એને આચરણ હોય, એનું આચરણ કેવા પ્રકારનું છે. એના માટે સોનું એ બધું સમાન છે. એને માટીનો ઢગલો હોય, પથ્થર હોય, તે સોનાની લગણી છે. એના માટે સમાન દ્રષ્ટિએ જોઈએ. આ ગુણો કેળવવી. તો આ ભાવાર્થ પછી આપણે હવે આગળ તો જે મનુષ્ય સર્વ સંજોગોમાં ચૂક્યા વગર મારી અવિચલિત ભક્તિમાં પરોવાયેલ રહે છે તે તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે અને એ રીતે બ્રહ્મપદ સુધી પહોંચી જાય છે. ત્યાં સુધી તો એ પહોંચી જ જાય છે ને. કૃષ્ણના સર્વ સ્વરૂપો સંપૂર્ણપણે દિવ્યો છે અને એ જ રીતે એ ભગવાનને મેડિટેટ કરે છે. એ રીતે ભગવાનની ડિવોશનલ સર્વિસમાં લાગે છે. તો જરૂરી છે એ ગુણોને કેળવવું. જ્યારે આપણે બીજા અધ્યાયમાં શું જોયું, આ જ્ઞાન કેવી રીતના આત્મસાત કર્યું આપણે, કે આપણે આ શરીર નથી, આપણે આત્મા છે. આત્માને શું ગમે છે? આત્માને ભગવાન સાથેનો ભગવાનની સાથેનો એમની સાથેનો સંગ, એસોસિએશન, અહેતુકી સેવા, ડિવોશનલ સર્વિસ, ભક્તિમય સેવા. એ ક્યારે સંભવશે? જ્યારે આપણે એક શુદ્ધ સત્વગુણ દ્વારા એ ગુણને કેળવીએ. અને ક્યારે પોસિબલ છે? એ ગુણ જયારે આપણે કેળવીએ ત્યારે માયાનું, જયારે આપણે અહીંયા જો આ ગુણો આપણને શું છે, એ કઠપૂર્તિની જેમ આપણે ક્યારેક સત્વગુણ, રજોગુણ, તમોગુણમાં હોઈએ. પણ જયારે આપણે ભગવાનની ભક્તિમાં પરોવાયેલા રહીએ, જયારે આપણે માયાવાદી જો એ લોકોનું શું હોય, હા તે એ લોકો શેમાં માને છે? બ્રહ્મમાં. તો એ નિરાકારમાં જયારે વિચાર એ પોતાને વિલીન કરવામાં વિચારે તો એ સેવા કેવી રીતના કરી શકે? It doesn't have any form. ભગવાન પોતે કહે છે ને કે મારું આ સાકાર રૂપ સ્વરૂપ જે છે, હું તારી સામે ઉભો છું, એ છે. તો ઇટ ઇઝ સો ઇઝીલી વી કેન સર્વ કૃષ્ણ. જ્યારે ગોલોકા ધામમાં ભગવાનનું પોતાનું જે લીલાઓ છે એમાં સંમિલિત કેવી રીતના આપણે થઈ શકીએ? એ દિવ્ય ગુણોને જ્યારે એક્વાયર કરીએ આપણે એ પ્રોસેસમાં, અને એ પ્રોસેસમાં ભગવાને હમણાં કીધું કે કેવા પ્રકારના લોકો, કેવા લક્ષણો છે જે ભગવાન ગુણોથી, એવા ગુણોથી એ ગુણાતીત થઈ શકે છે. અને એ ચૂક્યા વગર મારી અવિચલિત, ચૂક્યા વગર કન્સિસ્ટન્સી, ડિટર્મિનેશન, તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે. જયારે આપણે એમના કાલે પણ જયારે આપણે હાઉ વી ઓલવેઝ થિંક કે હું 16 માળા રોજ કરું છું, મંગળા આરતી રોજ કરું છું, વાય નોટ એબલ ટુ કનેક્ટ? બટ બીકોઝ ઓફ દેટ એ ઓવરપાવર્ડ ગુણ જે છે આપણે એક્વાયર કરીએ છીએ. ઇટ્સ મોર નીડેડ કન્સિસ્ટન્સી, determination, where we are lacking. So we need to work and we need to set the goal. કે મારે આ ગોલ સુધી પહોંચવાનું છે. જ્યારે આપણને કોઈ એક સર્ટન રિઝલ્ટ જોઈતું હોય તો આપણે પ્લાનિંગ કરતા હોય છે કે આને, અને એ પ્લાનિંગ પર કામ કરવાની શરૂઆત કરે છે. પણ વી નીડ ટુ એને એ કામ કરવાની શરૂઆત કરવાનું પણ એને કહેવાય ને કે માર્ગદર્શન જોઈતું હોય છે. એ માર્ગદર્શન આપણને કોણ આપે? આપણે છે ને જે રીતના આપણા હૃદયમાં રહેલા આપણા પરમાત્મા એક ચૈત્ય ગુરુ તરીકે આપણને ઘણી વખતે પ્રેરણા આપતા હોય છે. ક્યારેક આપણે જયારે નવા જયારે જોડાયા ત્યારે એકદમ સરસ ધામમાં જઈએ, ધામમાં એસોસિએશન મળે. એ કોના કૃપાથી મળે? જે એ ભગવાનની આપણી એવી કૃપા છે જેથી કરીને આપણે એનું આપણે એની
આપણે આત્મસાત કરી શકીએ છીએ. એને આપણે એની ભગવાનની કૃપા દ્વારા જ એ શક્ય બને છે. પણ એ શક્ય બનવાનું એનું કારણ શું છે? એ કારણ છે કે આપણે કેટલા સમર્પિત છે ભગવાનની ડિવોશનલ સર્વિસ પર. એ કરવા માટે કેટલા આતુર છીએ એ જરૂરી છે. કન્સિસ્ટન્સી કેટલી છે, અને ભગવાન અહીંયા કન્સિસ્ટન્સીમાં ખૂબ જ કે સર્વ સંજોગોમાં, એટલે સર્વ સંજોગો એટલે કયા સંજોગો? આપણા જીવનમાં જે સુખ દુઃખ આવતા હોય, એવી પરિસ્થિતિ આવે, પણ એ કન્સિસ્ટન્સી જાળવી રાખવી. આગળ આવશે કે ક્યારેક ક્યારેક એવી રીતના એ ડિવોશનલ સર્વિસમાં હાઉ વી કેન સર્વ કૃષ્ણ. સવારના ઠંડીમાં પણ 4:30 વાગે ઉઠીને મંગલા આરતીમાં એવા ઘણા ભક્તો હોય છે જે ઠંડા પાણીથી સ્નાન કરીને ભગવાનની સેવા માટે એકદમ, તમે જુઓ તો એવું માયાપુરમાં અમે ગયા હતા, એક જ એટલી આમ એવું લાગે કે જાણે કે ગામનું ગામ મંગલ આરતી માટે તૈયાર થઈને સવારના 3:30 અને 3:30 તો એટલી બધી મોટી લાઈન હોય કે અંદર જવાની પણ આપણને એન્ટ્રી ન હોય, એટલી મોટી લાઈન હોય ભક્તોની. એવું લાગે કે અહીંયા જ રહીએ, આ જ છે જીવન. એટલું સરસ એસોસિએશન, એ વાતાવરણ એ આપણને એટલું ભક્તિ ત્યાં જવા જે કહેવાય ને કે જો ભક્તિમાં આવવાની શરૂઆત ને ભગવાનને જાણવાની શરૂઆત કરનારા તો એકદમ એ ત્યાંથી ભક્ત બનીને જ આવે. એટલું સરસ વાતાવરણ, એટલું સરસ એસોસિએશન, અને લોકોને જોઈને આપણને પ્રેરણા થાય કે આવી રીતના કેટલી ઈઝી, અને ભગવાનની કૃપા એ અનુભવ જ્યારે પણ એવો અનુભવ થાય, એવો ચાન્સ મળે ને એસોસિએશનનો, તો જરૂરથી લેવો. ને ખાસ કરીને આપણે જેની સાથે સંકળાયેલા, આપણે ઇસ્કોન મેંગલુરુ તુલાઈ આપણે તો એટલી સરસ સેવા કરવાનો હમણાં મોકો, હમણાં ગૌર પૂર્ણિમા પણ આવી રહી છે, અને જો તમને એવું ચાન્સ મળે જવાનું, એવું ભક્તોનું એસોસિએશન મળે. આજે પણ પરમ પૂજ્ય મનીષાદાસ પ્રભુજી કહેતા હતા ક્લાસમાં કે સેલિબ્રેશન, એસોસિએશન, અને તમને જે રીતે જે સેવા કરવાની મોકો મળે તો આવો અને કરો, એ લાભ લેવો. એવી ભગવાનની સેવા કરવાનો જો લાભ મળે ને તો એ ચૂકવો ના જોઈએ. તો એ રીતે આપણે ઉન્નતિના માર્ગે ભગવાન કે આ અવિચલિત ભક્તિ કેવી રીતના કરવી, એ ગુણોને આપણે કલ્ટિવેટ કરવું. એ તરત જ આપણે કેવી રીતના, ભગવાને અહીંયા જ કીધું ને કે એ અમૃત અહીંયા જ છે, અહીંયા જ આપણે એને પ્રાપ્ત કરી શકીએ છીએ. પણ કેવી રીતના એ ગુણોને એ પ્રોસેસમાં તો ભૌતિક પ્રકૃતિના ગુણોને પાર કરી લે છે, અને એ રીતે બ્રહ્મપદ સુધી પહોંચી જાય છે. અને હું છે તે નિર્વિશેષ બ્રહ્મનો આશ્રય છું, કે જે અમૃત્ય, અવિનાશી તથા સનાતન છે, અને અંતિમ સુખની સ્વાભાવિક સ્થિતિ છે. So I am ultimate. ભગવાન કોણ છે? એન્જોયર, કંટ્રોલર, અને આપણા નિત્ય આપણા મિત્ર, હિતેચ્છુ મિત્ર, જે આપણને ઇનર વોઇસ આપણે હંમેશા કહેતા હોય છે, એને ઓળખવું. ચૈત્ય ગુરુ તરીકે માર્ગદર્શન આપણને કોણ આપી રહ્યા છે? પરમાત્મા તરીકે, એક સાક્ષી તરીકે આપણા દરેક કર્મોનું એ નિરીક્ષણ કરી રહ્યા છે. આપણે શું કરી રહ્યા છે? આપણે તો એક પક્ષી, આપણે 2 પક્ષીનું એક્ઝામ્પલ પણ જોતા હોય છે. એક પક્ષી સાક્ષી તરીકે, અને એક પક્ષી એના કર્મ ફળનું એ જો ભોગવે છે, ક્યારે સુખ ક્યારે દુઃખ, અને ચૈત્ય ગુરુ તરીકે ભગવાન કહે છે એ હું આશ્રય, અને એ હું જ તે નિર્વિશેષ બ્રહ્મનો આશ્રય છું, કે જે અમર્ત્ય, અવિનાશી તથા સનાતન છે, એ જીવ, અને અંતિમ સુખની સ્વાભાવિક સ્થિતિ પણ છે. વેરી ઇમ્પોર્ટન્ટ. સો અહીંયા આજનો અધ્યાય આપણો પૂર્ણ થાય છે.
વંશા કલ્પતરુ વૈષ્ણવ ઉપાસંધુ દેવસ્ય પત્યાનાં પાવને દેવ વૈષ્ણવ અનંત કોટી વૈષ્ણવ કી જય જય શંકર પાર્વતી. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. हरे कृष्णा मोहन सिंह प्रभु जी, वल्लभा प्रभु जी, रतिलाल प्रभु जी, मानसी माता जी, ज्योति माता जी, जीवेश्वर प्रभु जी. हरे कृष्ण.